नमस्कार विद्यार्थी मित्रों, सर्वोपरि यूट्यूब चैनल में मुनराज गोसाई आपनु स्वागत करू छू। धोरण 12 कॉमर्स एसपीसीसी आपे बीजो पाठ पूर्ण कर्यो, बराबर। हवे आपणे त्रीजो पाठ छे आंतर विभागीय अने कर्मचारी विषय पत्र व्यवहार एनी वात करवानी छे। आंतर विभागीय एटले के एक ज पेढ़ी में एक ज कंपनी में अंदर जे पत्र व्यवहार करवामां आवे एने आंतर विभागीय पत्र व्यवहार कहेवाय छे। एक विभाग छे ए बीजा विभाग साथे पत्र व्यवहार करे छे, बराबर। एक विभाग नो बीजा विभाग साथे, जेम के उत्पादन विभाग छे ए वेचाण विभाग साथे पत्र व्यवहार करे, वेचाण विभाग छे ए वहीवटी विभाग साथे कोई माहिती ने लगतो के कोई कर्मचारी नी कई जाण करवानी होय तो एने लगतो पत्र व्यवहार करे। आ सिवाय बढ़ती बदली अपकर्ष इंटरव्यू लेखित इंटरव्यू मौखिक इंटरव्यू ना पत्रों छे तो आ बधाय आंतर विभागीय पत्र व्यवहार में आवशे आपणे, बराबर। आजे आपणे तो के रजा लीधा विना गैरहाजर अधिकारी कोई रियो होय, कोई कर्मचारी रजा लीधा वगर गैरहाजर रिये तो एने कई रीते नोटिस आपवानी, बराबर, कई रीते एने पत्र लखवो, बराबर, एने कई रीते आधिकारिक रीते जाण करवी ए विषयनो पत्र व्यवहार थी आपणे शीखवानो छे, बराबर। सौ प्रथम तो के आ पत्र कोणे लिखो छे, तो के अहीं आपणे पूछे सयान पटेले लखेलो छे, बराबर। आ पत्र लखेलो छे सयान पटेले, बराबर। पेढ़ीनुं नाम शुं छे, तो के सयान केमिकल्स लिमिटेड, बराबर। सयान केमिकल्स लिमिटेड छे आ पेढ़ी छे जे पत्र लखी रही छे, बराबर। आ पत्र में तो के पेढ़ी नु सरनामु छे जीआईडीसी फेज टू, बराबर। फेज टू में आवेली छे जीआईडीसी विस्तार में, फेज वन ने फेज टू हशे, पण फेज टू में छे ए पेढ़ी आवेली छे दहेज तालुको वागरा जिल्लो भरूच 39 21 10 एना पिनकोड नंबर छे। पत्र छे 13 ऑगस्ट 2017 ना रोज लखायेलो छे, बराबर। पत्र कोने लखेलो छे, तो के पत्र लखवामां आव्यो छे एने पत्र मळेल छे एवो अधिकारी छे श्री हर्षिल पटेल। हर्षिल पटेल छे ए सेयन सेयन केमिकल्स मां क्यां काम करे छे, तो के पेकिंग विभाग नो अधिकारी छे, बराबर। जे पेकिंग विभाग नो अधिकारी छे, सरनामु छे सयान केमिकल्स लिमिटेड दहेज तालुको वागरा जिल्लो भरूच 39 21 10। आपणो विषय छे पत्र नो रजा लीधा विना गैरहाजर रहेवા અંગે ખુલાસો કરવા, બરાબર। રજા લીધા વગર કર્મચારી છે એ ગેરહાજર રહ્યો છે તો આપણે કર્મચારીને જાણ કરવાની કે ભાઈ તમે શું કામ રજા લીધા વગર ગેરહાજર રહ્યા, બરાબર। અને ઘણીવાર એવું થાય કે તમારે અચાનક ઇમરજન્સી વાળું કામ આવે તો રજા લીધા વગર ભાગવું પડે, પણ પછીથી પેઢીના ઉચ્ચ અધિકારીને તમારે ટેલિફોનિક જાણ કરવી જરૂરી છે કે ભાઈ મારે ઇમરજન્સી હતું, મારે દવાખાનાનું કામ આવી ગયું હતું જેના કારણે હું નીકળી ગયો, હું તમને કઈ ના શીખો પણ હું તમને ટેલિફોન દ્વારા જાણ કરું છું। અને પછી નિરાતે તો કે પત્ર લખીને જાણ કરવી જોઈએ કે આકસ્મિક સંજોગોના કારણે તો કે હું તમને જાણ કરી ના શીખો, જે તે સમય આવો પત્ર લખવો જરૂરી છે। પણ જ્યારે અધિકારી આવું કંઈક કરે જ નહીં ત્યારે એને આ પ્રમાણે નોટિસ આપવી ફરજિયાત બની જાય છે, બરાબર। શ્રીમાન, આપ તારીખ 10 ઓગસ્ટ થી 12 ઓગસ્ટ એટલે કે 10 11 ને 12 આ 3 દિવસ સુધી સતત આપના વિભાગના અધિકારીની મંજૂરી મેળવ્યા વિના ગેરહાજર રહ્યા હતા, કે છે તમે 3 દિવસ ગેરહાજર, 10 થી 12 10 11 12 3 દિવસ ગેરહાજર રહ્યા હતા। કોની? તો કે તમારા વિભાગના અધિકારીની રજા લીધા વગર ગેરહાજર રહ્યા છે। પછી બીજા ભાગમાં કીધું છે આપની ગેરહાજરીનું કારણ
जो दिन सातमा दर्शावामा नहीं आवे तो आपनी गैरहाजरी शिस्त भंगनो पगलो गणाशे। ये छे एक चांस आपे, एक मौको आपे छे के तमारे सात दिवस नी अंदर तमे जे दिवसों दरमियान गैरहाजर गया, सुकान गैरहाजर गया, एनुं तमारे कारण दर्शावुं पड़शे। जो तमे कारण न दर्शाई, जो आ पत्रनो जवाब तमे न आपो, रिप्लाई न आपो, तो शुं गणाशे? शिस्त भंगनुं पगलुं गणाशे। बराबर। अने पेढीमां कंपनीमां शिस्त भंग थी तो के सजा मळे, घणीवार तमारा पदमां फेरफार करवामां आवे, बदली करवामां आवे, के पछी बराबर आवुं कंईक थाय, तो आवुं न थाय एटला माटे के छे કે ભાઈ આ ગેરહાજરી શિસ્ત ભંગનું પગલું ગણાશે, આનો તમારે જવાબ દેવો જરૂરી છે, સાત દિવસમાં જવાબ દઈ દેવાનો છે। અને મંજૂરી વિના ગેરહાજર રહેવા બદલ આપનો તે દિવસોનો પગાર કાપી લેવામાં આવશે, તેની નોંધ લેશો। તો ભાઈ ગેરહાજર દિયા, કારણ નથી દર્શાવ્યું, એટલે ત્રણ દિવસનો પગાર તો કપાય જ જશે, પણ છતાંય તમારી ત્રણ દિવસનું કારણ દેવાનું છે। તમે શું કામ ગેરહાજર દિયા? બરાબર, જો કારણ નહીં દર્શાવો તો શિસ્ત ભંગનું પગલું ગણાશે, ત્રણ દિવસનો પગાર કપાશે। ભવિષ્યમાં આ પ્રકારનું ગેરશિસ્ત ભર્યું વર્તન જો આપના દ્વારા કરવામાં આવશે તો તેને નોકરી ભંગ ગણવામાં આવશે। કે છે કે ભાઈ માણસ માત્ર ભૂલને પાત્ર, કદાચ તમારાથી એકવાર ભૂલ થઈ ગઈ, બરાબર, પણ હવેથી ખાસ ધ્યાન રાખવાનું છે કે જો બીજી વાર આવી ભૂલ થશે તો નોકરી ભંગ ગણાશે। નોકરી ભંગ ગણાશે એટલે કે તમને નોકરીમાંથી બરતરફ કરવામાં આવશે, તમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવશે। એટલે કીધું છે કે આ પગલું છે, આ ભૂલ છે, એ રિપીટ થવી જોઈએ નહીં। બરાબર, એટલે કર્મચારીને ચેતવણી, ટૂંકમાં જે હર્ષિલ પટેલ છે એને ચેતવણી આપી દીધી છે કે ભવિષ્યમાં બીજી વાર આ રીતે પૂછા વગર ગેરહાજર રહેવું નહીં। કારણ કે પેઢીમાં પૂછા વગર ગેરહાજર રહીએ એટલે શું થાય, એનો વિભાગ તો કે રહેઠો પડે, એની નીચે માણસો કામ કરતા એને શું કરવાનું, આ તે બધું કામ અટકી જાય। હકીકત એમ કે મારે આ જગ્યાએ જવાનું છે, બીજા કોઈને શોપિંગ જાય તો શું થાય, એનો વિભાગ રહેઠો ન પડે, એનું વ્યવસ્થિત કામ થતું રહે, પણ જો કીધા વગર વહી જાય તો એ કામ બગડે બધું, એની વાહે કેટલા વ્યક્તિઓ અટકી જાય। એટલે કે છે કે આવું ન કરતા, બીજી વાર કરશો તો નોકરી ભંગ, એટલે કે તમારી નોકરી જશે। બરાબર, અને આપે કાયમી કર્મચારીના લાભો પણ ગુમાવવા પડશે। હા, નોકરી તો જશે જ, પણ જે કાયમી કર્મચારીના લાભ છે એ પણ તમને મળશે નહીં। કાયમી કર્મચારીના લાભ એટલે તો કે મહિને મહિને જે પીએફ કપાતું હોય, બીજા કાંઈ રજાના લાભ મળતા હોય, બરાબર, નોકરી પૂરી થાય ત્યારે પીએફ ને બધું એક સાથે આવે તો એ બધું કાંઈ આવશે નહીં। મોસ્ટ ઓફ કંપનીઓ છે એ કર્મચારીનું પીએફ કાપતી હોય, પ્રોવિડન્ટ ફંડ, એનો પગાર હોય એના અમુક ટકા રકમ કાપી લે, એમાં માલિક છે એ પૈસા ઉમેરીને ફિક્સમાં મૂકે, જે 20-30 વર્ષની નોકરી પૂરી થાય એટલે એક સાથે પૈસા જે 20-30 લાખ રૂપિયા હોય એને એક સાથે આપે। પણ કીધું છે જો આવી ભૂલ કરશો તો તમારું પીએફ બીએફ બધું જશે, ટૂંકમાં તમને કર્મચારીના લાભો મળશે નહીં। બરાબર, આ સિવાય કર્મચારીને જો બીજે કાંઈ લાભ મળવાના હશે તો નહીં મળે, ટૂંકમાં ગુમાવવું પડશે, નોકરી જશે અને બધા લાભ ગુમાવવા પડશે। એટલે મહેરબાની કરીને આ વસ્તુ બીજી વાર ન થવી જોઈએ। આપનો વિશ્વાસુ શ્રેયાન પટેલ, કર્મચારી પ્રબંધક, બરાબર, માલિક છે પેઢીનો। બરાબર, અહીંયા આપણે ધ્યાન રાખવાનું છે કે તારીખ થઈ ખાસ લખવાની છે, તમે કેદી નોટિસ આપી કર્મચારીને, બરાબર છે, એ સિવાય તો કે કોને ક્યાં અધિકારીને નોટિસ આપવાની છે એ અધિકારીનું નામ હોવું જોઈએ, એ અધિકારીનો વિભાગ લખવો પડે। બરાબર, પછી અહીંયા આપણે કીધું છે કઈ તારીખથી કઈ તારીખ ગેરહાજર હતા તો એ લખવું પડે। બરાબર, પછી તો કે મંજૂરી મેળવ્યા વિના ગેરહાજર હતા એ પણ લખવું પડશે તમારે। બરાબર, અંડરલાઇન વાળા શબ્દો ખાસ પત્રમાં સમાવેશ કરવાનો છે। કીધું છે આ ગેરહાજરીનું કારણ દિવસ સાતમાં,
બરાબર. આ સિવાય તો કે શિસ્ત ભંગનું પગલું ગણાશે. બરાબર. હવે મંજૂરી વિના ગેરહાજર રહેવા બદલ પગાર કાપી લેવામાં આવશે. બરાબર. અને કીધું છે ભવિષ્યમાં જે શિસ્ત ભર્યું વર્તન સાવ પાછું કર્યું તો શું થશે, નોકરી ભંગ ગણાશે, એટલે કે નોકરી જાશે. બરાબર. અને કાયમી કર્મચારીના લાભો ગુમાવવા પડશે. બરાબર. તો આટલું અન્ડરલાઈન કરેલું છે, આવવું જોઈએ. નવો પાઠ આપણો શરૂ થઈ ગયો છે, બીજો પાઠ પૂરો થઈ ગયો. સરકારી વિભાગો સાથેનો પત્ર વ્યવહાર, હવે આપણે આંતરિક વિભાગો સાથે અને કર્મચારી સાથેનો પત્ર વ્યવહાર છે એ ભણવાનો છે. અંદર કર્મચારીને કેવા પત્રો લખવાના હોય છે, એક વિભાગ બીજા વિભાગના કર્મચારીને, બીજો વિભાગ પેલા વિભાગના કર્મચારીને કઈ રીતે પત્ર લખે એ આપણે ત્રીજા પાઠમાં જાણવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ પત્ર છે ફેરબુકમાં લખી લેજો, પાકો કરજો. બરાબર છે. નમસ્કાર.